હેલો એવરીવન. આજે આપણી સાથે છે મિસ્ટર ચૈતન્ય ચોકસી, જે જેએમ મ્યુચ્યુઅલ ફંડમાં ફંડ મેનેજર છે. ફર્સ્ટ ઓફ ઓલ થેન્ક યુ સો મચ, તમે Thank તમારો you. કિંમતી સમય અમને આપ્યો. Thanks for having me and inviting me. Thank you so much. યસ સર. ચૈતન્ય સર વિશે થોડું બેકગ્રાઉન્ડની વાત કરું તો એમની ટોટલ 21 વર્ષની ફિનાન્શિયલ માર્કેટમાં કરિયર રહી છે અને એમણે ILNFS, યુટીઆઈ ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝરી, ચાંદ્રાઈ કેપિટલ, લોટસ મ્યુચ્યુઅલ ફંડ અને છેલ્લા 16 વર્ષથી એ જેએમ મ્યુચ્યુઅલ ફંડમાં એઝ અ ફંડ મેનેજર કામ કરી રહ્યા છે. સર, મારે સૌથી પહેલા તમને ગ્લોબલ ઇકોનોમી વિશે પૂછવું છે કે છેલ્લા 2 વર્ષની અંદર આપણે ઘણા બધા ઇકોનોમિક સિચ્યુએશન જોઈ, ઘણા કન્ટ્રીઝ વોર ફેસ કરે છે, ઘણી જગ્યાએ હાઇપર ઇન્ફ્લેશન છે. પર્ટિક્યુલરલી યુએસમાં બહુ મોટી ઇકોનોમી ગણવામાં આવે છે. વોટ આર ધ રિસ્ક એન્ડ ઓપોર્ચ્યુનિટી કે જે તમને એમાં લાગી રહી છે? સો ઋષિભાઈ, જેવી રીતે તમે કીધું કે યુએસમાં સ્પેસિફિકલી લાસ્ટ યર આપણે અગર જાન્યુઆરી 2023ની વાત કરીએ તો એક્સપેક્ટેશન બ્રોડલી એવું હતું કે યુએસ ઇકોનોમી રિસેશનમાં જશે. થ્રુ આઉટ ધ યર એવી એક્સપેક્ટેશન હતી કે બીકોઝ ઓફ ધ રેટ હાઇક્સ જે યુએસની કરવી પડી, બીકોઝ પોસ્ટ કોવિડ જે યુએસમાં ઇન્ફ્લેશન જે 1.5-2% ઓલમોસ્ટ 8-9% થઈ ગયું હતું, તો એ કંટ્રોલમાં લાવવા માટે જે રેટ હાઇક્સ કરી હતી યુએસ ફેડે, અને તો ઓલમોસ્ટ 5%થી અરાઉન્ડ દેટ લેવલ રેટ્સ વયા ગયા હતા યુએસમાં, અને હજી પણ એ જ લેવલ પર છે. તો એ જે ઇન્ફ્લેશન 8-9% થઈ ગયું હતું એ હવે ઘણા કંટ્રોલમાં આવી ગયું છે. હવે ઓલમોસ્ટ જસ્ટ અરાઉન્ડ 3% આવી ગયું છે. તો જે રેટ હાઇક્સનો ઇફેક્ટ હેઝ ઓલરેડી કમ ઇન, પણ જે એક્સપેક્ટેશન હતી કે યુએસમાં રિસેશન આવશે એવું નથી થયું. ઇનફેક્ટ આ બ્રોડ મેક્રો ડેટા જે છે ઇટ ઇઝ સ્ટીલ ક્વાઇટ રીઝનેબલી સ્ટ્રોંગ. સો હવે આ વર્ષમાં એક્સપેક્ટેશન તો એ રિસ્કના બાબતે અગર વાત કરીએ તો એ જ છે કે જે રેટ હાઇક્સનો જે લેગ્ડ ઇમ્પેક્ટ કહીએ કે જે એકચ્યુઅલ ઇફેક્ટ આ વર્ષમાં આવી શકે કે નહીં, તો એની પણ પ્રોબેબિલિટી હવે ઘણી ઓછી થઈ ગઈ છે. તો એ જે આપણે સોફ્ટ લેન્ડિંગ સિનારીઓ કહીએ કે સો ટુ દેટ એક્સટેન્ટ ધ યુએસ ઇકોનોમી ઇઝ રિલેટિવલી ક્વાઇટ કમ્ફર્ટેબલ ઇન દેટ સેન્સ. અને મેજર ઇકોનોમી છે વર્લ્ડમાં, તો ડેફિનેટલી યુએસમાં જે થાય એના ઇફેક્ટ બધે ગ્લોબલી ફીલ થાય છે. બટ નેટ because of broadly if we say કે ફંડ ફ્લોઝની અગર વાત કરીએ કે જે 5% રેટ્સ થઈ ગયા હતા યુએસમાં, તો એના કારણે ઘણું ગ્લોબલ ફ્લોઝ લાસ્ટ યર પાછું યુએસમાં ગયું, કેમ કે ત્યાં રેટ્સ વર સો અટ્રેક્ટિવ. Now what we are feeling is that since rate, in fact હવે કરંટ યરમાં આપણે જોઈએ તો જે યુએસનો જે ફેડનો જે ડોટ પ્લોટ કહીએ તો એમાં આઈ થિંક અરાઉન્ડ 3 રેટ કટ્સ ઇઝ વોટ ઇઝ ધ ઇન્ડિકેટર, પણ માર્કેટ ઇઝ ઓલરેડી એક્સપેક્ટિંગ મોર દેન દેટ. સો રેટ કટનો સિનારીઓ છે આ વર્ષમાં. હવે ક્વેશ્ચન એ જ છે કે ક્યારે ચાલુ થશે. So maybe sometime around middle of this year probably we can see the rate cut cycle. અને rate cut cycle માં આપણે generally જોઈએ કે જ્યારે rate cuts થાય તો it is generally favorable for equity valuations. So to that extent from that perspective things are looking relatively better compared to last year. Yes. સર, ઇન્ડિયન ઇકોનોમી વિશે વાત કરીએ, કેમ કે આપણે જે મ્યુચ્યુઅલ ફંડ થ્રુ ઇન્વેસ્ટ કરીએ છીએ મોટે ભાગે ઇન્ડિયન કંપનીઝની અંદર ઇન્વેસ્ટ થતા હોય છે. સો ઇન્ડિયન ગ્રોથ આઉટલુક અને ઇન્ટરેસ્ટ રેટ સાયકલ જે પ્રમાણે છે, તો શું તમને પોઝિટિવ આઉટલુક લાગી રહ્યું છે? So India, as we all know, it is the fastest growing major economy in the world. ને આગળ જતા પણ અમારું માનવું એ છે કે આ કન્ટિન્યુ રહેશે, કેમ કે જે આપણી કન્ટ્રીમાં જે ડેમોગ્રાફિક્સ છે અને our એવરેજ પોપ્યુલેશન 28 થી 30 વર્ષનું, we have a very young population in that sense. So that is one of the major advantages. And secondly, જે રિફોર્મ્સ જે ગવર્મેન્ટે કર્યા છે આટલા વર્ષોમાં, તો એનો પણ જે ક્યુમ્યુલેટિવ જે બેનિફિટ આવે, so that we are actually seeing right now. તમે ઘણી બધી વસ્તુ થઈ હતી, જેવી રીતે જીએસટી છે કે જૈસે અલગ અલગ સેક્ટર્સમાં પણ રેગ્યુલેશન નવા આવ્યા હતા, જેવી રીતે રિયલ એસ્ટેટમાં પણ રેરા આવ્યું, તો ઘણા તો એક દેટ
is one part of it. Second, manufacturing is again something that is going to grow significantly. અહીંયાથી પણ અમારું માનવું છે કે મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં હજી ઘણું ગ્રોથ દેખાવામાં આવશે. એમાં પણ ગવર્મેન્ટ પોલિસીઝ છે કે આપણે જે ઇમ્પોર્ટ સબસ્ટિટ્યુશન કહીએ કે જે આપણે પહેલા ઇમ્પોર્ટ કરતા હતા, વી મેક ઇન ઇન્ડિયા જે આપણો ઇનિશિયેટિવ છે, તો દેટ વિલ લીડ ટુ લોટ ઓફ મેન્યુફેક્ચરિંગ ગેટિંગ આઉટસોર્સ ફ્રોમ ઇન્ડિયા. જે આપણે ચાઇના +1 જે વાત થાય આપણી, that is related to the whole manufacturing side, production line incentives. So that is something again which is leading to growth. And I think જે ઘણી બધી જે foreign companies છે, MNCs, they also want an manufacturing base in India. રાઈટ. તો ઘણા બધા તમે જે પણ ગ્લોબલ CEOs, ઇનફેક્ટ હમણાં વાઇબ્રન્ટ ગુજરાત સમિટ ચાલી રહ્યું છે અહીંયા, you would have seen the announcement જે થઈ રહ્યા છે, રાઈટ, across sectors. So investments ઘણા થઈ રહ્યા છે ઇન્ડિયામાં, અને એનું બેનિફિટ જે છે એ આપણી કન્ટ્રીને we will continue to benefit for a number of years. અને આઉટલુક કહીએ તો ઇનફેક્ટ it's not just a few years. I think અગર આપણે કહીએ કે ઘણા વર્ષો સુધી આપણને મલ્ટી-ડેકેડલ ગ્રોથ ઓપોર્ચ્યુનિટી છે. So in that sense, we are in a good time and good space, in terms of our markets also. And we will, I think, continue to do well to that extent. રાઈટ. સો જેમ તમે કીધું, ગ્રોથ આઉટલુક સારું છે, ઘણી નવી MNCs આવી રહી છે, ઘણા નવા સેક્ટર ઓપન થઈ રહ્યા છે, એક્ઝિસ્ટિંગ સેક્ટર સ્ટ્રેન્થન થઈ રહ્યા છે. બટ હંમેશા એક વસ્તુ હોય છે કે વેલ્યુએશન્સ શું છે, કેમ કે કહેવત છે કે સારા ભાવે ખરીદશું તો આપણને આગળ જતા એમાં પ્રોફિટ વધારે થઈ શકશે. તો પર્ટિક્યુલર ઇન્ડિયન માર્કેટના જે અલગ અલગ સેગમેન્ટ છે, લાર્જ કેપ, મિડ કેપ, સ્મોલ કેપ, તો તમારું એના વેલ્યુએશન વિશે શું અસેસમેન્ટ છે? No, question પર what we are seeing right now is કે earnings growth જે આપણે કહીએ કે price to earning multiple માં આપણે જે EPS growth કહીએ, તો 2010 થી 20 સુધીમાં there was a single digit earnings growth. હવે આ ડેકેડમાં we are expecting કે જે corporate profit to GDP જે છે એ ઘણું નીચેના લેવલ પર આવી ગયું હતું, અને now it is reviving. So to that extent, earnings growth જે કહીએ આપણે, તો એ સિંગલ ડિજિટથી we feel કે over the next few years it should be at least nominal GDP growth જે આપણે કહીએ તો એ 10 થી 11% હોવી જોઈએ, and earnings would be more or less in line, or if not a bit better than that. So જે I think earnings cycle is now going to pick up, the corporate capex cycle is going to pick up, and so the valuation આપણે જે આજની તારીખમાં લાગે કે એ 1 year forward આપણે generally જોઈએ, તો એ perspectiveમાં right now we are a bit on the expensive side, right, one standard deviation above large cap spaceમાં. Okay. બટ અમારું માનવું છે કે આ અર્નિંગ્સ ગ્રોથ જેવી આવશે, કંપનીઝ રિઝલ્ટ્સ રિપોર્ટ કરશે, તો ઇટ માઇટ બી બેટર દેન એક્સપેક્ટેશન. તો આપણને જે હાઈ વેલ્યુએશન લાગતા હતા આજની તારીખમાં, અગર આપણે 2 વર્ષ પછી જ વાત કરશું તો મે બી બીકોઝ ઓફ અર્નિંગ્સ ગ્રોથ they are actually reasonable. Right. So large capમાં it is at one standard deviation above long term average. અને આપણે સ્મોલ અને મિડ કેપમાં વાત કરીએ તો આપણે લાસ્ટ યર જોયું કે સ્મોલ અને મિડ કેપમાં રેલી વોઝ વેરી સ્ટ્રોંગ. યસ. ઇનફેક્ટ ઇટ ઇઝ કન્ટિન્યુઇંગ ઓલ્સો ફ્રોમ till today. સો એમાં થોડુંક વધારે વેલ્યુએશન પર્સપેક્ટિવથી વાત કરીએ તો જેવી રીતે લાર્જ કેપમાં ઇટ ઇઝ વન સ્ટાન્ડર્ડ ડિવિએશન અબવ, so mid cap માં it is a bit higher than that, and small cap માં પણ આપણે જોયું કે હમણાં ઘણા બધા flows આવે છે small cap funds માં. Yes. તો એમાં પણ there is a bit of higher valuation, પણ આપણે normally investors છે ને 1 વર્ષની વાત કરે, આપણે 5 વર્ષ 10 વર્ષ આગળનું આપણે અગર વિચારે તો we are very confident of the growth story ahead. So to that extent growth આવતું રહેશે ને આ વેલ્યુએશન જે થોડા હાયર સાઇડ પર છે એ સસ્ટેન થશે. In fact earnings upgrades થાય ત્યારે actually market factors that in as well. But અમારું માનવું છે કે every correction is an opportunity to buy in our markets. છેલ્લા 1-2 વર્ષની અંદર જેમના જેટલા પણ ફંડ છે they are almost topping the chart.
તો પરફોર્મન્સ ઇઝ ઓલવેઝ એન આઉટકમ ઓફ અ સ્ટ્રોંગ પ્રોસેસ. Right. તો જાણવા માંગીએ છીએ કે જે મ્યુચ્યુઅલ ફંડની અંદર એવી કઈ માઇક્રો લેવલે પ્રોસેસ તમે ડેવલપ કરેલી છે કે જેના આઉટકમ રૂપે આટલું સારું પરફોર્મન્સ આવ્યું છે. Right. So, as a fund house, I mean, we have a model called the GEEK model. So, what do we mean by that? GEEK is growth in earnings and earnings quality. ये बे main pillars છે हमारा investment process માં. Right. So, we try to identify, where is the opportunity to invest. And secondly, જે earnings growth, will come with it. અને સાથે સાથે અમે જે બેલેન્સ શીટ કહીએ આપણે કે અર્નિંગ્સ ક્વોલિટી એના પર પણ ઇક્વલ ફોકસ છે. તો વી વુડ પ્રિફર કંપનીઝ વેર ધ કેશ ફ્લો જનરેશન is very good. So, and that is used to reinvest for future growth. Right. And third and most important thing broadly for us as a fund house is કે management quality. અને corporate governance પર extreme વધારે અમે weightage રાખે છે. The strategy is to be ahead in their segment. Proactive approach. એકદમ proactive approach જેનો હોય ને management integrity is not questionable and corporate governance is another key pillar. એના outcome જે છે એ તમને હમણાં જે performanceમાં દેખાઈ રહ્યું છે. અને secondly what we have also done is કે આપણે return તો generate કરી આપે છે investor ને, પણ સાથે સાથે આપણે risk જે છે that should be in line. So જે આપણે risk adjusted returns કહીએ, right. So that is also something very important. તો રિસ્કના અગર પર્સપેક્ટિવથી હું વાત કરું તો અમે રેગ્યુલર બેસિસ એઝ અ ટીમ વી ડિસ્કસ એન્ડ કે અમારા પોર્ટફોલિયોઝમાં વોટ ઇઝ ડુઈંગ ગુડ, વોટ ઇઝ નોટ ડુઈંગ ગુડ. અગર કંઈ સારું કરી રહ્યું છે તો આપણે આપણે વેટેજ રિડ્યુસ કરે કે પ્રાઇસ ટાર્ગેટ્સ આવી ગયા તો વી કેન એક્ઝિટ ધ સ્ટોક ઓલ્સો. એટ ધ સેમ ટાઈમ કે અગર આપણે કોઈ સ્ટોક્સમાં ખોટા જઈ રહ્યા હોય, ગેટિંગ આઉટ ઓફ ધોઝ, correcting the mistakes and learn from it. અને પછી એના પર વી જસ્ટ સો પોઈન્ટ હું કહેવા માંગુ છું કે ઇટ્સ રિસ્ક પર્સપેક્ટિવ ઇઝ ઓલ્સો very important. Return is one part of it. Yes. સાથે સાથે risk adjusted returns આપવા is what we are actually focusing on. And thirdly is consistency of performance. So it's a combination of a lot of things give these returns and we are reasonably confident કે આગળ જઈને પણ અમે we will continue to do well on this. માર્કેટ અત્યારે ઓલ ટાઈમ હાઈ ટચ કરી રહ્યું છે ઘણા બધા સેગમેન્ટની અંદર. ઇન્વેસ્ટર્સ હંમેશા એક મૂંઝવણમાં હોય છે કે માર્કેટ બહુ વધી ગયું છે તો હવે કરેક્શન આવશે, કાં તો પ્રાઇસ કરેક્શન આવશે અથવા ટાઈમ કરેક્શન આવશે. કોઈ એન્ઝાઇટીમાં આવી અને ડિસિઝન લઈ લેતા હોય છે. તો વોટ ઇઝ યોર ટેક ઓન ધેટ પાર્ટ? સો આઈ થિંક આજે તમે જે ક્વેશ્ચન પૂછ્યો એ ઘણા બધા ઇન્વેસ્ટર્સને હોય છે, પણ મેં આટલા વર્ષોમાં જોયું છે કે માર્કેટને ટાઈમ કરવું ઇઝ નેક્સ્ટ ટુ ઇમ્પોસિબલ ઇફ નોટ ઇમ્પોસિબલ. તો ઇન્વેસ્ટર્સને એ ધ્યાનમાં રાખવું જોઈએ કે માર્કેટ વિલ કન્ટિન્યુ ટુ ડુ વેલ because our economy will continue to do well. Yes. At every level, આટલા વર્ષોમાં we have seen that markets have gone up. 2001 થી અગર આપણે વાત કરીએ તો it has gone up almost 25 times. There were many phases કે જ્યારે correction આવ્યું કે because of various events, and those corrections actually provided opportunities to increase allocation. So what I would suggest કે તમે please don't try to time the market. That is આપણે કહીએ ને futile exercise. And you keep investing in a disciplined manner and continue with your allocations. અગર તમે SIP કરતા હો તો please continue. If possible you can increase the amount also. આપણે આટલા વર્ષોમાં જોયું છે કે માર્કેટ જે ટ્રેન્ડ રહ્યો છે it has been upwards. Yes. And given the outlook for the country and economy, we feel that the trend will continue to be upwards for many years to come. Yes. So we feel that there will be times when we feel that markets have gone up very high, a lot. But be patient and be disciplined in your approach. And my personal experience till now is that it has been the best strategy to have a disciplined approach to the markets and have a positive view. Yes. Thank you so much for your valuable time and giving insights to our investors. Thank you so much, Rushi bhai, and it was a great talking to you.
थैंक यू। म्यूचुअल फंड निवेश बाजार जोखिमों के अधीन है। योजना से जुड़े सभी दस्तावेजों को ध्यान से पढ़ें।